હેલો ફ્રેન્ડ્સ, ફિઝિક્સના લેક્ચર્સની અંદર આ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. લાસ્ટ લેક્ચર્સની અંદર આપણે બેઝિક કોન્સેપ્ટ ભણ્યા બાદ હવે આપણે જે ભણવાનું છે એ મેક્સિમમ અને મિનિમમ ભણવાનું છે. એટલે કોઈ પણ ક્વોન્ટિટી જે છે મેક્સિમમ ક્યારે બનશે, મિનિમમ ક્યારે બનશે. બુક્સની અંદર તમે બહુ અઘરો ટોપિક આપ્યો છે ક્લિયર, પણ તમારે આની અંદર બહુ એકદમ ઇઝી અને સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને બીજો જે ટોપિક છે તમારા બધાનો બહુ છે પ્રિય અને આઈએમપી ટોપિક એવો ડોટ પ્રોડક્ટ અને ક્રોસ પ્રોડક્ટ, જે તમને બધાને આવડતી હશે એટલે આપણે એને લાસ્ટમાં રાખ્યા છે. ક્લિયર, આજે યુનિટ આપણે સ્ટાર્ટ કર્યો તેનો પહેલો પાર્ટ તમારો એ ક્લિયર થઈ જશે. આટલું તમે 3 ટોપિક ભણી લો, 1, 2 અને 3, મેક્સિમમ અને મિનિમમ. એ ભણીએ છીએ એના માટે પહેલા મેં તમને આકૃતિ આપેલી છે. હવે આની અંદર શું છે, દાખલા તરીકે કોઈ ક્વોન્ટિટી છે, આ ક્વોન્ટિટીનો ગ્રાફિક આ રીતે છે. એક્ઝેક્ટ અહીંયા પહોંચ્યા પછી એની અંદર કંઈક થોડો વધારો થાય છે. અહીંયા સુધી સ્ટેબલ હતું, આપણે એવું વિચારીએ છીએ અહીંયા પછી આ સમય પછી આપણે જે વધારો કે ઘટાડો થાય છે નોંધવા આવે. તો એના માટે અહીંયાથી અહીંયા સુધી ગયો તો x દિશાની અંદર એટલે કેટલો ફેરફાર થયો, ડેલ્ટા x. y દિશાની અંદર કેટલો ફેરફાર થયો તો કે ડેલ્ટા y જેટલો. અને આપણે આ કર્વ લગભગ એકદમ ફ્લેટ ધારી લઈએ તો કંઈક આવું બને. તો એના માટે જે ખૂણો બને છે એના લગી ગયા થીટા. તો tan થીટા બરાબર ડેલ્ટા y ના છેદમાં ડેલ્ટા x, આવું કંઈક સૂત્ર બને. પણ જો ડેલ્ટા y ના છેદમાં ડેલ્ટા x એ ખૂબ જ નાનું હોય, એટલે કે સ્થાનાંતર ખૂબ જ નાનું હોય, એટલે કે ડેલ્ટા x એ 0 તરફ જવા પ્રયત્ન કરે પણ 0 હોય નહીં, તો તમે ડેલ્ટા y ના છેદમાં ડેલ્ટા x ની જગ્યાએ તમે શું લખી શકો, dy ના છેદમાં dx લખી શકાય. આનો મતલબ એ થાય કે ક્વોન્ટિટીઝ y જે છે એનું x ની સાપેક્ષે the derivatives of vector y with respect to x, y નામની રાશિનું x ની સાથે વિકલન, અથવા તારા ઇંગ્લિશમાં કેવું એવું કહેવાય the derivative of quantity y with respect to quantity x. એ તો બેઝિક કોન્સેપ્ટ હતો. હવે ભણવાનું છે મેક્સિમમ અને મિનિમમ શું છે. જો કોઈ ક્વોન્ટિટી છે, આ ક્વોન્ટિટી એનો આપણે જ્યારે ગ્રાફ ડ્રો કરીએ છીએ ત્યારે એનો ગ્રાફ આ રીતે મળે છે. રેડી? હવે ગ્રાફની અંદર જો મેક્સિમમ y ક્યાં મળે છે અને મિનિમમ y ક્યાં મળે છે આપણે ફાઇન્ડ કરવાનું છે. ક્વોન્ટિટી y છે, આપણે વિચારીએ કે ક્વોન્ટિટી જે છે y, આ ક્વોન્ટિટી y છે મેક્સિમમ ક્યારે બને છે, તો તમને આન્સર આવશે ડાયરેક્ટ આ પોઈન્ટ પાસે કેવો હશે, મેક્સિમમ. જો તો હું લખતો રહ્યો છું એમ મેક્સિમમ. મિનિમમ ક્યાં હશે તો કે ડેફિનેટલી આ પોઈન્ટ પાસે શું હશે, મિનિમમ હશે. ઓકે, મતલબ જો લીધું છે ક્વોન્ટિટી y છે એ મેક્સિમમ ક્યાં બને છે, x1 પાસે, મિનિમમ ક્યાં બને છે, x2 પાસે. રેડી? તો બીજી કન્ડિશન યાદ રાખવાની છે, જ્યારે કોઈ રાશિ મેક્સિમમ અથવા તો મિનિમમ બનતી હોય, શું થયું, જ્યારે કોઈ રાશિ મેક્સિમમ અથવા તો મિનિમમ બનતી હોય ત્યારે એનો વિકલન હંમેશા 0 તો થાય. શું થાય, ત્યારે એનો વિકલન હંમેશા 0 તો થાય. જેવું વિકલન લીધું ને dy/dx. જ્યારે કોઈ રાશિ કે આ રાશિ ક્યારે મહત્તમ બનશે અથવા તો ક્યારે ન્યૂનતમ બનશે, મિનિમમ બનશે, ત્યારે તમારે હંમેશા શું કરવાનું થશે, એનું વિકલ્પ કરવાનું થશે. આ વિકલ્પનો જવાબ તમારે કેટલો આવતો હશે, 0 આવતો હશે. થોડુંક ડીપની અંદર ચર્ચા કરીએ. મેક્સિમમ અને મિનિમમ 0 તો આવે જ છે, પણ એક માટે ક્યારે ધન આવે છે, એક માટે ક્યારે ઋણ પણ આવે છે. તો જોઈએ ક્યારે આવે, તો સૌથી પહેલા આપણે જોઈએ કે મેક્સિમમ માટે. મેક્સિમમ માટે શું થાય, જો હા મેક્સિમમ આ પોઈન્ટ જોતા આવ્યો. હવે આપણે જે ભણવાનું છે એ ભણવાનું છે સ્લોપ, જેને આપણે ઇંગ્લિશમાં કહેતા હોય છે ઢાળ. સ્ટોપ નથી, સ્લોપ છે, SLOP. સ્લોપનો મતલબ છે ઢાળ. હવે આ જે ઢાળની કિંમત આપણે જોતા જઈએ, તમારે આ રીતે લખવું તમને શું વ્યવસ્થિત લખવાનું છે. ધ વેલ્યુ ઓફ સ્લોપ એ અહીંયા જુઓ, જે ઉપર તરફ જઈએ છે ઉપર તરફ છે, when we get upside, બરોબર, જ્યારે ઉપર તરફ જાય છે સ્લોપ કેવો બને છે, પોઝિટિવ. At the maximum slope 0 and after maximum slope is negative. Ready? So again whenever we rise in up direction here from here to here, slope positive, increase, slope increases. At the maximum slope becomes 0 and then after slope decreases, that's what minus. તો આવું કંઈક કહું છું કે આવું કંઈક થશે, સપોઝ વેલ્યુ 2 0 -2. તો આને ઇન્ક્રીઝ ઓર્ડર કહેવાય, ડિક્રીઝ ઓર્ડર કહેવાય, ડેફિનેટલી ડિક્રીઝ ઓર્ડર કહેવાય, કારણ કે આની વેલ્યુ સતત શું થાય છે, ઘટતી જાય છે. એટલા માટે સ્લોપ જે છે કેવો છે, ડિક્રીઝ છે. અને જો સ્લોપ ડિક્રીઝ થતો ઘટતો હોય તો એનું જે વિકલિત મળે છે dy/dx, ડેરિવેટિવ્સ ઓફ y with respect to x become negative, less than 0, become negative for maximum. Must remember
quantities y become maximum at dy by dx 0 or less than 0. Okay, if you derive two times like this dy by dx, you can also write d square y by dx square. Then also this one is negative. Both are negative. First derivative and second derivatives both are become negative for maximum. Why? In maximum, slope first of all increase, then become 0 and then decrease like this. First of all positive, 0 and then negative. For minimum, here slope become first of all decrease, then negative, become 0 and then after positive. Again, for minimum, slope from here is decrease, that's negative, at the minimum 0 and then after positive increase for minimum. Then we can write like this minus 2 0 2 વેલ્યુ કરે માઈનસ હોય પછી 0 થઈ જાય પછી મતલબ એની કિંમત સતત વધતી જાય છે. તો સ્લોપ એનો કેવો છે? ઇન્ક્રીઝ ઓર્ડરની અંદર છે. અને જો આવો ઇન્ક્રીઝ ઓર્ડરની અંદર હોય તો એનું વિકલન dy by dx તો 0 થાય પણ સાથે સાથે પોઝિટિવ ફોર્મ્સની અંદર પણ આવી શકે. તો આ બેના તફાવત તમારે યાદ રાખવાનો છે ફોર મેક્સિમમ અને ફોર મિનિમમ. ફોર મેક્સિમમ dy by dx 0 or less than 0, here greater than 0. For first time or first order and second order d by dx division, you can also write d square y by dx square greater than 0. You must remember both condition for maximum and for minimum. This one is the maximum and minimum. Now, what is the product? ગુણાકાર. આપણે જે ડોટ ગુણાકાર અને ક્રોસ ગુણાકારનો અભ્યાસ કરવાનો છે. રેડી? ડોટ ગુણાકાર means here what is the cross product? Equation dot માં cos આવશે, cross માં sin આવશે. બસ આટલું તમને બધાને યાદ છે, બધાને આવડે છે, મારે તમને કઈ સમજાવવાની જરૂર નથી. પણ બીજું જે યાદ રાખજો કે ડોટ પ્રોડક્ટ હશે ને તો ડોટ ની અંદર જે i ડોટ i આવશે ને એની કિંમત 1 હશે. j ડોટ j આવશે એની કિંમત 1 હશે. k ડોટ k આવશે એની કિંમત 1 હશે. કેમ હું તમને સમજાવું છું. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. આ જ ઉદાહરણ લીધું છે. અહીંયા મારે તમને સમજાવવાનું છે a ડોટ b. तो a એટલે શું આપ્યું છે 2i કેરેટ પ્લસ 3j કેરેટ પ્લસ 4k કેરેટ. સેમ મુદ્દા આપણે અહીંયા ટ્રાન્સફર કરવાના છે 3i કેરેટ પ્લસ 4j કેરેટ પ્લસ 5k કેરેટ. હવે જોજો તમે આ બંનેનો ગુણાકાર કરો તો 3 * 6 i કેરેટ * i કેરેટ. રેડી? બીજો આના સાથે ગુણાકાર થશે પણ અહીંયા i આવે છે ને અહીંયા j આવે છે. I એટલે x દિશા, j એટલે y દિશા. બે વચ્ચે ખૂણો કેટલો 90 નો બને. તો 90 નો ખૂણો હોય તો થીટા તમે જ્યારે 90 મૂકશો તો શું થઈ જશે? એક ઉદાહરણ દ્વારા સમજી લો. બધાય નહીં સમજાવું પણ એક સમજી લઈએ. 2i કેરેટ * 4j કેરેટ મતલબ થઈ જશે 4 અને 8 i કેરેટ ડોટ j કેરેટ પ્લસ 5 અને 10 i કેરેટ ડોટ k કેરેટ. જો હું તમને એક ઉદાહરણ સમજાવું છું, બાકી તમારે જાતે સમજવાના છે. I dot j તમે આનું કરો 6 i cos theta આને તમે a કહી દો અને b કહી દો પ્લસ 8 i j cos theta પ્લસ 10 i k cos theta. રેડી? હવે તો i અને i મતલબ x દિશા બીજું x દિશા બંને વચ્ચે ખૂણો કેટલો 0 તો i સ્ક્વેર cos 0 પ્લસ 8 i j cos I એટલે x દિશા j એટલે y દિશા બે વચ્ચે ખૂણો કેટલો 90 cos 90 પ્લસ 10 i k cos. હવે જો I એટલે x દિશા z એટલે ઉપરની દિશા અરે એના વચ્ચે ખૂણો કેટલો થઈ જશે 90 તો 6i સ્ક્વેર cos 0 એટલે 1 પૂરું થઈ ગયું. cos 90 એટલે 0 એટલે આ પદ નીકળી જશે. cos 90 એટલે 0 આ પદ નીકળી જશે. મતલબ કે ડોટ પ્રોડક્ટ ની અંદર આ i સ્ક્વેર વાળા જશે પદ રહેશે, બાકી બધા શું થઈ જશે 0 થઈ જશે. તો આનું તમારે ડાયરેક્ટ કરવું હોય તો કઈ રીતે થાય? સરખાનો ગુણાકાર 6i નો સ્ક્વેર પ્લસ 4 * 12 j નો સ્ક્વેર પ્લસ 5 * 20 k નો સ્ક્વેર. i સ્ક્વેર એટલે 1 j સ્ક્વેર એટલે 1 26 * 12 28 10 જવાબ 8. મતલબ તમે જ્યારે ડોટ પ્રોડક્ટ કરશો ત્યારે એનો આન્સર જે છે ડાયરેક્ટ આવી જશે. તમારે એની વેલ્યુ કઈ ફાઇન્ડ કરવી પડશે નહીં. અથવા તો તમને બીજી રીતે એમ કીધું હોય તો આ
કદાચ ખૂણો મળે પણ કરે અને ન પણ મળે રેડી તો તમે કઈ રીતે આનો ખૂણો ગોતવાનો કે તો ગોતી શકો તો આવી રીતે તમને એવું છે a સદિશ ડોટ b સદિશ બરાબર a નું માન b નું માન cos થીટા તમે આવી રીતે લખો અથવા તો એમ ન લખો તોય ચાલે ભાઈ ખાલી એક લખો તોય ચાલે તો તમારે પહેલા એનું કે ડિફાઇન કરવાનું અંડર રૂટ ની અંદર a નો સ્ક્વેર 3 નો સ્ક્વેર 4 નો સ્ક્વેર પછી b ડિફાઇન કરવાનો 3 નો સ્ક્વેર 4 નો સ્ક્વેર 5 નો સ્ક્વેર આ a ડોટ b તો આપણે 38 મેળવ્યું ઇન્ટુ cos થીટા તો આ બધાની કિંમત કે ભાગાકારમાં ચાલશે પછી cos થીટાની કિંમત ટૂંકમાં ગમે તે રીતે તમને પ્રશ્ન પૂછે તો આવડવો જોઈએ આ કોન્સેપ્ટ આપણે 11 ની અંદર બહુ સારી રીતે ભણ્યા જ છે બરોબર એટલે હું વધારે ડીપમાં નથી લઈ જતો અને જ્યારે આપણે એક્ઝામ્પલ કરશું ત્યારે હું તમને વધારે સારી રીતે સમજાવીશ કારણ કે ત્યારે આઈડિયા વધારે ક્લિયર થશે થિયરી કરતાં પણ થિયરીની અંદર તમારે આગળ યાદ રાખવું જ પડશે જે બેઝિક છે મેં તમને સમજાવ્યું તો i ડોટ i સ્ક્વેર એટલે આખું બધું કેવું થઈ ગયું 0 ચાલો એના પછી જે છે ક્રોસ પ્રોડક્ટ તો ક્રોસ પ્રોડક્ટ હશે એની અંદર કયો ખૂણો હશે થીટા વાળો છે a + b = b sin થીટા રેડી હવે આપણે એક્ઝામ્પલ લીધું છે ax ay az bx by bz હવે આ જે એક્ઝામ્પલ જે છે એનું સોલ્વ કરવાનું છે a + b રેડી આની ત્રણેય ઇક્વેશન મેક્સિમમ મિનિમમ વાળી હમણાં કહું કે આપણે સમજી લઈએ a + b જોતો તો પેલા તમે લખવાનું i j અને k પેલા a છે તો એના લખી નાખો a પછી b આવે છે તો b ના લખી નાખો હવે તમારે ગુણાકાર કઈ રીતે કરવાનો છે આ તમને બધાને આવડશે નકર આની કોઈ મસ્ત મજાની બુક બીજી આવે ગુજરાતીમાં તમને નામ આપો ચાલો i વળું છે તમારે પેલા i ને દાખલ દેવાનો અહીંયા લખી નાખો આ બધાનો ગુણાકાર પેલા i થી સ્ટાર્ટ કરવાનો ax bz by az પછી માઈનસ આ j ને દાબી દેવાનો ax bz minus bx ay પછી k ને જવા દેવાનો k લખવાનો ax by minus bx ay આવું તમે બરોબર રીતે ભણી ગયા છો રેડી હવે આપણે એક ઉદાહરણ પર સમજવાનું છે જે a + b જે છે તો a + b આ ઉદાહરણ સમજીએ તો a ક્રોસ b બરાબર i j k 2 3 4 3 4 5 સૌથી પહેલા i તો i ને દાબી દે તો વૈધું શું 3 × 4 15 માઈનસ ચોકે ચોકે 16 નિયમનો માઈનસ આ જવા દો 5 × 10 3 ચોકા 12 છે પાછળ આપણે પાછળ ગમે તે તમે લખી શકો એના સાથે કાઈ વાંધો છે પ્લસ k વાળો 4 × 8 3 × 9 k 15 - 16 માઈનસ i કે એક નથી લખતા 10 - 12 -2 માઈનસ પ્લસ 2 છે 8 - 9 માઈનસ કે મતલબ કે જ્યારે તમે ક્રોસ પ્રોડક્ટ કરો છો ત્યારે તમે ડાયરેક્ટ વેલ્યુ મળતી નથી તમારે એની વેલ્યુ ફાઇન્ડ કરવી પડશે આવી રીતે અંડર રૂટ ની અંદર -1 નો સ્ક્વેર પ્લસ 2 નો સ્ક્વેર પ્લસ -1 નો સ્ક્વેર 1 નો સ્ક્વેર એક જો માઈનસ નું બે વખત કરો એટલે 1 પ્લસ થઈ જશે પ્લસ 4 પ્લસ 1 અંડર રૂટ ની અંદર 6 ટૂંકમાં આવી રીતે પણ તમે કરી શકો છો રેડી ટૂંકમાં આ એક એક્ઝામ્પલ લીધું હતું આપણે પ્રેક્ટિકલી ભણ્યા હવે આની બધાની કિંમત જે છે ક્યારે મેક્સિમમ બને છે ક્યારે મિનિમમ બને છે ક્યારે 0 બને છે એ તમારે યાદ રાખવી પડે બરોબર છે આની અંદર તો તમે ફાઇન્ડ નહીં કરી શકો પણ હું તમને અત્યારથી જ કહી દઉં છું હોમવર્ક ની અંદર તમારે બે વસ્તુ બાકી કરી નાખવાની છે એકનું ટેબલ આવતું sin cos tan નું 30 માટે 45 માટે 60 માટે 90 માટે અને 0 માટે રેડી sin cos tan cos sec અને cosec આ ટેબલ તમારે કમ્પલસરી પાકું કરીને રાખવાનું છે જ્યારે કે આપણે એક્ઝામ્પલ સોલ્વ કરશું ને ત્યારે આના વિશેનું આવશે આ જો તમને નહીં ખબર હોય ને તો તમે આગળ દાખલા ગણી શકશો નહીં તો આ વાતથી આ ક્રોસ પ્રોડક્ટ અને ડોટ પ્રોડક્ટ રેડી તો ડોટ પ્રોડક્ટ ની અંદર તમે થીટા ગણવાનું કહી શકો તો તમારે પહેલા a + b ગોતવાનું પછી a નું માન ગોતવાનું પછી b નું માન ગોતવાનું પછી ભાગાકાર કરી તમે sin થીટા પણ મેળવી શકો આ લેક્ચર્સમાં કઈ જ આઈએમપી છે બધું તમને આવડતું હોય છે જો તમારે આનું શું ભૂલાઈ ગયું રિવાઇઝ કરવું હોય તો તમારે શું કરવાનું છે તો કે શાળા મિત્રોની અંદર રહી અને એક ચેપ્ટર છે 11મા ધોરણનું સમતલમાં ગતિ પાર્ટ 1 ચેપ્ટર નંબર 4 સમતલમાં ગતિ તમે ખોલશો ને એટલે એની અંદર તમને ક્રોસ પ્રોડક્ટ અને ડોટ પ્રોડક્ટ મળી જશે એનો તમારો મસ્ત મજાનો વ્યવસ્થિત અભ્યાસ કરી લેવાનો એટલે તમને એકદમ ઈઝી લાગશે હવે આની અંદર ઘણી બધી કન્ડિશન આવી છે ભાઈ a + b નું એકેય નથી સમજાવતો બધી તમારે હોમવર્કની અંદર કરવાની છે કે આવું કહે છે a.b
બરાબર બી ડોટ એ થાય કે નહીં તો તમારે જાતે ચેક કરવાનું છે. આ ઉદાહરણ લઈ લેવાનું સાથે, બરોબર છે. બીજું એવું કીધું છે કે a ક્રોસ b ઇઝ નોટ ઇક્વલ ટુ b ક્રોસ a. તો આ સાચી છે કે નહીં આવી કન્ડિશન તમારે જાતે જ તૈયારી કરવાની, જાતે ચેક કરવાની. કયા એકાદ ગમે ને તમને જે મજા આવે ને ઉદાહરણથી એક આવું એવું છે a પ્લસ b ડોટ c ઇઝ ઇક્વલ ટુ b ડોટ c પ્લસ a. તો આવી ઘણી બધી કન્ડિશનો આવી છે ભારત પ્રકાશન બુકની અંદર, એ બધી તમારે જાતે ચેક કરવાની છે. નહીં કારણ કે ઉદાહરણ લઈ લો, મેં તમને આ તો શીખવાડી દીધું સરવાળા બાદબાકી ગુણાકાર, તો બીજું તો શું છે એવું તો તમને હવે આવડવું જોઈએ. રેડી? તો આપણે આખા યુનિટમાં પહેલું જે ચેપ્ટર કરવું, બરોબર છે. 2 વિડિયો લેક્ચર્સ અંદર પૂરો કર્યો. એક વિડિયો લેક્ચર્સ કલાક જેવો ચાલ્યો, પણ કારણ કે ઈઝી હતું એકદમ એટલે વાંધો નહીં આવે. આ પણ ઈઝી છે. મેક્સિમમ અને મિનિમમ થોડું વધારે યાદ રાખજો, કારણ કે મને એવું લાગે છે કે કદાચ પૂછાય મેક્સિમમ મિનિમમ થિયરી માટે આ એમ્બિશન. રેડી? તો આ તો ભાઈ તમારું મેક્સિમમ મિનિમમ ડોટ પ્રોડક્ટ અને ક્રોસ પ્રોડક્ટ. રેડી? હવે જ્યારે નેક્સ્ટ લેક્ચર અંદર ભણશું ત્યારે બેઝિક ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ્સ જે છે એના વિશેનો અભ્યાસ કરવાનો છે. મળે એક નવા વિડિયો લેક્ચર્સની અંદર.